guys, previous session we are seeing about features of products. Now today's we are session studying about product and product mix. What is the product? Now we are seeing introduction, in which first introduction, second is a product line, third is a product depth, fourth is a product width, fifth is a consistency, and sixth is a product mix. First is the introduction. A product correlate both buyer and seller. પ્રોડક્ટ બે સાથે કોર્ડિનેટ કરે છે. કોની સાથે? તો કે સેલર અને બાયર બંને સાથે. સેલર હેઝ ટુ સેલ અ પ્રોડક્ટ એન્ડ બાયર હેઝ ટુ બાય વોટ સેલર વોન્ટ ટુ સેલ. પ્રોડક્ટ સેલર શું વર્ક કરે છે? તો કે પ્રોડક્ટને સેલ કરવાનું કામ કરે છે, અને જ્યારે બાયર શું વર્ક કરે છે? તો કે એ વસ્તુ ખરીદવાનું કામ કરે છે કે જે વસ્તુ સેલરને સેલ કરાવી છે તે વસ્તુ, અને જે વસ્તુ બાયરને વોન્ટ, જે ઈચ્છતા હોય એ વસ્તુ. અ બાયર વિલ બી અ બાય અ પ્રોડક્ટ ટુ સેટિસ્ફાઈ ધેર વેરિયસ નીડ્સ એન્ડ વોન્ટ. હવે બાયર છે કોઈ પણ વસ્તુ ક્યારે ખરીદે? તો કે જ્યારે એની કોઈ પણ વસ્તુની નીડ કે એની વોન્ટ્સ છે એ સંતોષાય એના માટે. ધેટ ઇઝ અ નોટ ઓનલી વન રીઝન ફોર ધ કસ્ટમર ટુ બાય અ પ્રોડક્ટ. કોઈ એ એક કારણને લીધે કસ્ટમર છે એ કોઈ વસ્તુ ખરીદે એવું જરૂરી હોતું નથી. બટ ધેર આર સો મેની અધર ફેક્ટર્સ લાઇક અ પ્રોડક્ટ ઇમેજ, આફ્ટર સેલ સર્વિસ એક્સેટ્રા. એટલે એવી સારી વસ્તુ હોય એના કારણે લોકો વસ્તુ ખરીદતા હોય છે. ધેર આર સો મેની ફેક્ટર્સ લાઇક પ્રોડક્ટ ઇમેજ ઓલ્સો વિચ પ્લે અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન અ પ્રોડક્ટ. હવે આપણે કોઈ પણ વસ્તુ જોઈને ખાલી ગમતી હોય, ગમી એ વસ્તુ આપણે ખરીદી જેની આપણને જરૂરિયાત નથી કે જેની આપણને ઈચ્છા નથી, એ વસ્તુ આપણે શું કામ ખરીદી? તો કે આપણે એનું એટ્રેક્શન જોઈને, એની ઇમેજ જોઈને વસ્તુ ખરીદી લેતા હોય છે. એટલે એવી એક રીઝન નથી કે બાયર કોઈ પણ વસ્તુની નીડ હોય તો જ એ વસ્તુ ખરીદી લે છે. ડેફિનેશન છે, પ્રોડક્ટ ઇઝ અ બંડલ ઓફ યુટિલાઇઝિંગ કન્સિસ્ટિંગ ઓફ વેરિયસ પ્રોડક્ટ ફીચર્સ એન્ડ અકોમોપ્લેઇંગ સર્વિસ. એટલે કે કોઈ પણ વસ્તુ સર્વિસ પ્રોવાઈડ કરવાની, આપણે કોઈ પણ વસ્તુ પ્રોડક્ટ આપણે ખરીદીએ તો એના માટે પહેલાં તો આપણે કોઈ પણ વસ્તુની શું કરવી પડશે? તો કે એ અલગ વેરિયસ પ્રોડક્ટ માટે આપણે ડિસાઇડ કરવું પડશે તો આપણે કઈ પ્રોડક્ટ ખરીદવાની છે. હવે પછી પર્ટિક્યુલર પ્રોડક્ટ આપણે સામે આવી કે આપણે આ પ્રોડક્ટ ખરીદવાની છે, તો પ્રોડક્ટની આપણે પ્રાઇસ જોશું, પછી આપણે એની ઈચ્છા જોશું કે આપણે કેટલી ઈચ્છા છે, પછી એની જરૂરિયાત શું કેટલી છે આપણી લાઈફમાં, એ વસ્તુ જોશું આપણે, પછી એ વસ્તુ આપણે ખરીદીશું. Now second is a product line. Product line is a group of product that either satisfied similar needs of a different market segment or satisfied different but related need or a given market segment. એટલે માર્કેટમાં કઈ વસ્તુની આપણી જરૂરિયાતો છે એ ઉપરાંત એની કઈ વસ્તુની સેટિસ્ફેક્શન છે એના કારણે પ્રોડક્ટ લાઇન બને છે. ઇન અધર વર્ડ્સ, a broad group of products which are meant for essentially similar uses and process reasonably similar physical characteristic constitute a product. કોઈ પણ પ્રોડક્ટ હોય એની શું કહેતો કે લિમિટ કે લાઇન આપણે લગાવી દેવામાં આવે છે કે આટલી વસ્તુ આપણે ખરીદવાની. આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે નોકિયા મોબાઈલ ફોન્સ છે વિથ ડિફરન્ટ વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ. એટલે અલગ મોબાઈલ કંપની એક છે, નામ એક છે, જ્યારે અલગ ફીચર્સવાળા અલગ વર્ઝનવાળા મોબાઈલ આવતા રહે છે. Now, factor affecting product line. What is the factor affecting product line? The product line આપણે સેકન્ડ છે જો ફર્સ્ટ ઇન્ટ્રોડક્શન, સેકન્ડ પ્રોડક્ટ લાઇન, સેકન્ડ લાઇન પ્રોડક્ટ લાઇન છે એમાં ત્યાં એના ફેક્ટર્સ આપવામાં આવેલા છે. ઇન વિચ ફર્સ્ટ ચેન્જ ઇન કન્ઝ્યુમર પ્રેફરન્સીસ. Change in consumer tastes and behaviors, like or dislike, also encourage the marketer to expand his product line. એટલે કોઈ પણ સેલર હોય એને વસ્તુ સેલ કરવી હોય તો એની ઉપર એનો રિવ્યૂ એની ખબર હોવી જોઈએ કે આને વસ્તુ આટલી ગમે છે, લોકોને કઈ વસ્તુ ગમશે, કે આનો બિહેવિયર, આના રિસ્પોન્સ સારા છે આ વસ્તુથી, આ પ્રોડક્ટથી, તો એ વસ્તુ એ માર્કેટમાં વધારે લઈ આવશે. પછી કઈ વસ્તુ વધારે ચાલે છે, પછી કઈ વસ્તુ કસ્ટમરને વધારે ગમે છે, નથી ગમતી, એના ઉપરથી કોને આઈડિયા આવશે? તો કોઈ સેલર હોય એને આઈડિયા આવશે કે મારે કઈ વસ્તુ સેલ કરવી જોઈએ. Sometimes a middleman also encourage a marketer to have a varied line of a product for the reason of a competition, cost and promotion to increase his product line. જેના ઉપરથી ખ્યાલ આવશે તો કે મિડલમેન હોય, મિડલમેન એમ કહેશે કે ના આ વસ્તુની જરૂરિયાત છે એટલે મારે એ વસ્તુ ત્યાં પ્રોવાઈડ કરવાની, તો એના ઉપરથી કોને સેલરને અંદાજો આવી જશે, અંદાજ સેલરને થોડી ઘણી ખબર પડી જશે કે આ વસ્તુની રિક્વાયરમેન્ટ અત્યારે વધારે ચાલે છે, તો એ વસ્તુની પ્રોડક્ટ વધારે સેલ કરશે અને એનો સ્ટોક એ વધારે રાખશે.
Increasing the purchasing power of the consumer also forces the marketers to remove their sub quantity and products from the market and added a new improved quality product. કોઈ પણ વસ્તુ હોય તો એ વસ્તુની પ્રોડક્ટ આપણે ઓલ્ડ એવી કન્ટિન્યુ વસ્તુ કરીએ તો એ માર્કેટમાં એટલો ટાઈમ ચાલે ને એને નવા નવા રીઝન સાથે આપણે અલગ અલગ ચેન્જીસ લાવવા પડે કે જેથી કરીને આપણી પ્રોડક્ટ છે એ માર્કેટમાં સેલ થાય. ધેન સેકન્ડ ઇઝ કોમ્પિટિશન. The competitor's position in the market and competitor strategy also force the marketer to take a decision regarding a product line. કોમ્પિટિશન આપણને શું કોઈ સેલર હોય એને શું ખ્યાલ અપાવે છે તો કે માર્કેટમાં કેટલી કોમ્પિટિશન છે, કઈ પ્રોડક્ટની કોમ્પિટિશન છે, એને કારણે માર્કેટમાં પૂરતું અફેક્ટ કરે છે શેમાં તો કે પ્રોડક્ટ લાઇનને. સમ માર્કેટર્સ launch many product line to overcome future competition. When the competitor emerge in the market can make more investment in the brand making for a firm. એટલે કોઈ ફર્મ હોય, આપણે કોઈ પેઢી હોય, એમાં કોઈ વસ્તુમાં ઇન્વેસ્ટ કર્યું હોય, એ કોમ્પિટિશનને કારણે ઇન્વેસ્ટ છે ઊંચા નીચું થતું રહે છે, તેજી મંદીમાં આવતી રહે છે, જેથી કરીને આપણને ખબર પડે છે કે પ્રોડક્ટ લાઈન આપણી ક્યાં સુધીની લિમિટ આપણે રાખવી. થર્ડ ઇઝ અ માર્કેટ ડિમાન્ડ ફેક્ટર. Sometimes when a marketer decides to expand his business by covering a new market, then he will adopt a new product line. હવે અમુક ટાઈમ હોય તો માર્કેટર્સ હોય એ લોકો કહેતા હોય કે ભાઈ તમારી આ સ્થિતિ છે, જે આ સ્ટ્રેટેજી છે એ હવે કામ કરશે નહીં, તો એના માટે તમે નવી સ્ટ્રેટેજી કોઈ લાવવા જ પડશે બજારમાં. જેમ કે આપણા કોમ્પિટિટર્સ હોય નવી નવી પ્રોડક્ટ્સથી, નવી નવી વસ્તુથી કે નવી નવી કોઈ ઓફર કરી કે બોનસ આપી, ગિફ્ટ્સ આપીને કસ્ટમરને અટ્રેક્ટ કરતા હોય ને આપણે કાંઈ ન કરતા હોય તો આપણી એ ખબર જ છે કે માર્કેટ આપણું પોતાનું ડાઉન જ જવાનું છે, આપણે ત્યાંથી કોઈ વસ્તુ લેવાની નથી, તો આપણે કંઈ નવી નવી એવી વેલ્યુવાળી વસ્તુ આપણે આપવી પડે કે જેથી કરીને કસ્ટમર આપણી પાસે આવે અટ્રેક્ટ થઈને. ઇન સમ કેસીસ માર્કેટર વોન્ટ ટુ યુઝ ધેર રિસોર્સિસ through personal selling, distribution facilities, etc. more efficiency, thus he will go for development of a new product line. By this way, market demand factors also influence the product line decision. મેં કીધું એમ જ કે માર્કેટ ક્યારે અફેક્ટ કરે છે પ્રોડક્ટ લાઇનને, તો કે માર્કેટમાં કોઈ કોમ્પિટિટર્સ હોય, બાયર્સ હોય, એ બધા એમ કહેશે કે જે વસ્તુની રિક્વાયરમેન્ટ છે એના ઉપરથી પ્રોડક્ટ લાઇન ડિસાઇડ થશે કે ક્યાં સુધીની પ્રોડક્ટ લાઇન રાખવી. ફોર્થ ઇઝ અ પ્રોડક્ટ ચેન્જ એન્ડ ઇનોવેશન. Market goes for a new product line when he want to reduce his net production cost by using his resource of more efficiency. કોઈ પણ વસ્તુની જરૂરિયાતની સામે એની શું ઓછી હોય તો કે નેટ પ્રોડક્શન કોસ્ટ ઓછી બનતી હોય ત્યારે શું કરવું તો કે પ્રોડક્ટને ચેન્જ કરી નાખવાની. વેન અ કોમ્પિટિટર ડિસ્કાઉન્ટ્સ હિઝ એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ ધેન ઓલ્સો માર્કેટર મે એડ અ પ્રોડક્ટ ઇન હિઝ ન્યૂ પ્રોડક્ટ લાઇન. એટલે નવી પ્રોડક્ટ લાઇનમાં માર્કેટર હોય એ શું કરશે તો કે નવી પ્રોડક્ટને લોન્ચ કરશે. ટુ મેક અ બેટર યુઝ ઓફ બાય પ્રોડક્ટ્સ, availability of a new innovations product also influence the marketer to go for a new product line. ત્યારે માર્કેટર છે કોઈ તો કે નવા પ્રોડક્ટ લાઇનને અવરોધે છે, એની પાસે જાય છે અને એ વસ્તુને અપનાવે છે કે નવી પ્રોડક્ટ લાઇન લેવી. ફિફ્થ ઇઝ અ ફાઇનાન્શિયલ ફેક્ટર. વોટ ઇઝ અ ફાઇનાન્શિયલ ફેક્ટર? ફાઇનાન્શિયલ સ્ટ્રેન્થ એન્ડ અવેલેબિલિટી ઓફ financial resources also influences the marketer to add or drop a product from his product line. લાંબા એમ કહે છે ફાઇનાન્શિયલ ફેક્ટર છે એ કોઈ પણ વસ્તુ ખરીદવા માટે ફાઇનાન્શિયલ ફેક્ટર અફેક્ટ કરતું જ હોય છે. જ્યારે કોઈ પણ વસ્તુ આપણે ખરીદવા જઈએ ત્યારે એ વસ્તુ માટે આપણે કોઈ પણ વસ્તુનું ફાઇનાન્સ આપણે ભેગું કર્યું હોય એ ફાઇનાન્સ આપણે કઈ જગ્યાએ યુટિલાઇઝ કરવું અને કેવી રીતે એનું યુટિલાઇઝેશન સરખી રીતે કરવું, એટલે એ બધું જાણવું જરૂરી હોય છે. ધીસ ઇઝ અ ફેક્ટર ઓફ પ્રોડક્ટ લાઇન. નાવ પ્રોડક્ટ લાઇન સ્ટ્રેટેજી. પ્રોડક્ટ લાઇનની સ્ટ્રેટેજી કેવી રીતે આપણે બનાવશું? પ્રોડક્ટ લાઇન ઇઝ કન્સિડર્ડ એઝ અ ડાયનામિક કન્સેપ્ટ. એક અલગ પ્રકારનો કોન્સેપ્ટ છે. બિકોઝ અ પ્રોડક્ટ લાઇન મે નોટ સેટિસ્ફાઈડ અ કસ્ટમર નીડ્સ ફોર અ લોંગર ટાઈમ, ઓલ્સો રિક્વાયરમેન્ટ ચેન્જ ઇન મોડિફિકેશન ઇન ધ એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ લાઇન. એટલે એમાં કઈ વસ્તુ તો અમુક ટાઈમમાં આપણે ચેન્જીસ કરવાની રિક્વાયરમેન્ટ રહેતી હોય છે. ધ ચેન્જ ઇન અ પ્રોડક્ટ લાઇન સ્ટ્રેટેજીસ આર કઈ હોય છે આપણે જોઈએ તો પ્રોડક્ટ લાઇન કોન્ટ્રેક્શન. ફર્સ્ટ ઇઝ અ પ્રોડક્ટ લાઇન કોન્ટ્રેક્શન, સેકન્ડ ઇઝ અ પ્રોડક્ટ લાઇન એક્સપાન્શન, થર્ડ ઇઝ અ મોડિફિકેશન ઓર અલ્ટરનેશન ઇન એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ્સ, ફોર્થ ઇઝ અ ટ્રેડિંગ અપ એન્ડ ટ્રેડિંગ ડાઉન, ફિફ્થ ઇઝ અ પ્રોડક્ટ ડિફરન્શિએશન એન્ડ માર્કેટ સેગમેન્ટેશન. આપણે ફર્સ્ટ જોઈએ પ્રોડક્ટ લાઇન કોન્ટ્રાક્શન. For a marketer, product line contraction is a very difficult decision because heavy investment have already taken places.
પ્રોડક્ટ લાઇન કન્સ્ટ્રક્શનમાં શું ડિફિકલ્ટ હોય છે તો કે કોન્ટ્રાક્શન ઇઝ અ વેરી ડિફિકલ્ટ છે, બિકોઝ હેવી ઇન્વેસ્ટમેન્ટ તેમાં કોઈ ઇન્વેસ્ટ કર્યું હોય કોઈ વ્યક્તિએ તો એ વધારે પ્રમાણમાં કર્યું હોય, તેથી એ પ્લેસમાં પેલું કોન્ટ્રાક્શન કરવું ડિફિકલ્ટ હોય છે. Therefore, when a marketer has a various alternatives, then he would take a decision. ત્યારે કોને પર ડિપેન્ડ થઈ જાય છે તો કે માર્કેટર પર ડિપેન્ડ થઈ જાય છે કે એને કેવું એને ડિસિઝન લેવું. ફોર એક્ઝામ્પલ, ઇફ બજાજ કંપની ફાઇન્ડ અ પોટેન્શિયલ માર્કેટ ફોર અ બાઇક સેગમેન્ટ, બજાજ કંપની છે એ કોની સાથે તો કંપની ફાઇન્ડ કોને તો પોટેન્શિયલ માર્કેટ ગોતે છે કોના માટે તો કે બાઇક સેગમેન્ટેશન, then they would take a decision to eliminate scooter. બજાજવાળા બાઇક લોન્ચ કરે છે પછી એલિમિનેટ કોને આપે તો કે એના સ્કૂટરને આપે છે. આપણે એક્ઝામ્પલ દ્વારા સમજાય છે. સેકન્ડ ઇઝ અ પ્રોડક્ટ લાઇન એક્સપાન્શન. ઇફ ધ માર્કેટર હેઝ સફિશિયન્ટ ફાઇનાન્સ, કોઈ માર્કેટર પાસે પૂરતા પ્રમાણનું ફાઇનાન્સ હોય, then the time and other resources, and only then we will think about product line expansion. ત્યારે શું વસ્તુ વિચારશે? ફાઇનાન્સ છે, ટાઈમ છે અને બીજી કઈ વસ્તુ તો કે અધર રિસોર્સિસ, એટલે બધી વસ્તુ એમાં અફેક્ટ કરે છે. ત્યારે તે શું વિચારશે? ખાલી પ્રોડક્ટ લાઇનને એક્સપાન્શન કરવાનું વિચારશે. એને બધી પાસે છે, કોન્ટ્રાક્શન છે, એની પાસે વસ્તુ છે, એની પાસે ફાઇનાન્સ છે, એની પાસે પૂરતી બધી એ વસ્તુ છે, તો તેને ત્યારે પ્રોડક્ટ વાળો શું કરશે? સ્ટ્રેટેજી કઈ બનાવશે તો કે ખાલી પ્રોડક્ટ લાઇનને એક્સપાન્ડ કરવાની, વધારવાની, ઇન્ક્રીઝ કરવાની, કે જેથી કરીને લોકો માર્કેટ વધારે કવર કરી શકે. ઇન સમ પ્રોડક્ટ્સ દેર આર અ વાઇડ રેન્જ ઓફ ચોઇસીસ અવેલેબલ, કારણ કે તેની પાસે વધારે પ્રમાણમાં બધી ચોઇસ કરવાનું અવેલેબલ છે. ધેન ઓલ્સો માર્કેટર હેઝ ટુ ગો ફોર એક્સપાન્ડિંગ ઇટ અ પ્રોડક્ટ લાઇન. ધેન ઓલ્સો કોણ તો કે માર્કેટર હેઝ ઓલ્સો એની પ્રોડક્ટ લાઇન છે એ એક્સપાન્ડ કરી શકે છે. સમટાઇમ્સ કોમ્પિટિટર્સ એક્સપાન્ડ ઓલ્સો ફોર્સિસ ધ માર્કેટર ટુ ટેક ધીસ ડિસિઝન. ત્યારે અમુક ટાઈમે કોણ ડિસિઝન લે છે તો કે માર્કેટર ડિસિઝન લે છે કે જેના ઉપરથી આપણું આગળ ચાલે છે. એક્ઝામ્પલ આપણે આમાં જોઈએ તો કે લાર્જ સાઇઝ મોલ્સ એન્ડ સુપર માર્કેટ્સ એન્ડ નંબર ઓફ વેરિયસ પ્રોડક્ટ્સ ઇન ધેર પ્રોડક્ટ લાઇન. આપણે મોલના એક્ઝામ્પલ જોઈએ તો કે રિલાયન્સ મોલ છે, ક્રિસ્ટલ મોલ છે, જેમાં બધી વસ્તુ અવેલેબલ આપણને મળી જાય છે. એટલે એ લોકો શું કરશે તો કે એના બ્રાન્ચીસ વધારવાની ટ્રાય કરશે, એક્સપાન્શન એરિયા કરશે કે જેમાં એક જ જગ્યાએથી આપણને ઘણી બધી વસ્તુ મળી રહે, કે જેથી કરીને આપણે અલગ અલગ જગ્યાએ જવું ને એટલે મોલ વધારે એટલા બધા પ્રિફર કરતા હોય છે. કે જેમ કે આપણે રિલાયન્સ મોલમાં જોઈએ, પછી એમાં રિલાયન્સ માર્કેટ છે, ત્યારે આપણે જોઈએ ડીમાર્ટ્સ જોઈએ, ડીમાર્ટ્સ ઉપર બધા વાઇડ એરિયામાં બધા બધું પ્રોડક્ટ છે બધી એક જ એરિયામાં આપણને મળી જાય છે. નાવ થર્ડ ઇઝ અ મોડિફિકેશન ઓર અલ્ટરેશન ઇન એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ્સ. એટલે કેવી પ્રોડક્ટ્સ? જે વસ્તુ આપણે જવા દેવાની છે. મોડિફિકેશન ઇન એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ બાય ડિઝાઇન, ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ, પેકેજિંગ, સાઇઝ, ફ્લેવર્સ એક્સેટ્રા. હવે મોડિફિકેશન કરવું એટલે કે બદલવું કોઈ પણ પ્રોડક્ટને, અથવા અલ્ટરેક્શન ઇન એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ, એટલે કોઈમાં અલ્ટરેક્શન આવવાનું. એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ એટલે કે જે ડૂબતી જતી પ્રોડક્ટ હોય, કે જેનો કોઈ વધારે પડતો યુઝ ન થતો હોય એવી કોઈ પ્રોડક્ટ હોય. હવે એ પ્રોડક્ટને આપણે ઉપર સુધી લાવવા માટે તો કઈ વસ્તુ ચેન્જ કરવાની હોય, તો એમાં એમ કહે છે કે ઇમ્પ્રૂવ, એ લોકોને ડિઝાઇન ચેન્જ કરવાની. ધેન ક્વોલિટી, કોઈ વસ્તુ એવી ક્વોલિટીવાળી ખરાબ ક્વોલિટીવાળી હોય તો સારી ક્વોલિટીવાળી કરવાની. ધેન ધ ઇમ્પ્રુવમેન્ટ, કઈ વસ્તુમાં તો કે પેકેજિંગ સારું એવું બનાવો, એટ્રેક્ટિવ બનાવો, જેથી કરીને વ્યક્તિ એ વસ્તુ ખરીદે. ધેન ધ સાઇઝ, નાની સાઇઝ આવતી હોય મોટી કરો, મોટી સાઇઝ આવતી હોય નાની કરો. પીપલને કેવી જોતી હોય એ વસ્તુ, એ લોકોની કેટલી સેની રિક્વાયરમેન્ટ છે એવડી સાઇઝ કરી દો. ફ્લેવર્સ, કઈ ફ્લેવર્સ તમારી ના ચાલતી હોય એ ફ્લેવર્સને તમે ચેન્જ કરો અને એ લોકોમાં કંઈક ઇનોવેશન લઈ આવો, કંઈક અલગ વસ્તુ લઈ આવો કે જેથી કરીને લોકો ખરીદવા માંડે. મે બીકમ મોર પ્રોફિટેબલ એન્ડ લેસ રિસ્કી ધેન ડેવલપિંગ એન એન્ટાયર ન્યૂ પ્રોડક્ટ લાઇન. તમે સાવ નવી પ્રોડક્ટ લાઇન બનાવો એના કરતાં આ વસ્તુ બેટર રહેશે કે તમે જૂની છે એમાં કોઈ ઇનોવેશન લાવી, કોઈ મોડિફિકેશન લાવી અને એને જેવી જોઈતી હોય એવી વસ્તુ તમે એને પ્રોવાઈડ કરો. એક્ઝામ્પલ આપણે આનું જોઈએ. કોકા કોલા એન્ડ પેપ્સી ડેવલપ new flavors, packaging, size, design, advertised and appeal their existing product line. એટલે જ્યારે કોકાકોલા અને પેપ્સી આવ્યું ત્યારે એ છે એનું નવું પેકેજિંગ કન્ટિન્યુઅસ આવતું રહે છે. કોકાકોલામાં આપણે જોઈએ કે પી અને પછી કંઈ પણ કરી નાખે ને એવું બધું આવે છે. જ્યારે પેપ્સીની પીવી તો પેપ્સીમાં એવું આવે છે. થમ્સઅપની 2 ડુપ્લિકેટ બ્રાન્ચ, પણ જ્યારે એ 2 એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ લાઇનમાં થઈ ગઈ હતી કે ત્યારે એનામાં અલ્ટરેશન કરવામાં આવ્યું હતું. નાવ ફોર્થ ઇઝ અ ટ્રેડિંગ અપ એન્ડ ટ્રેડિંગ ડાઉન. ટ્રેડિંગ અપ ઇઝ ધ
act of adding a high-priced prestige product to existing product line to trading increase the sale of a currently available low-priced product. In the seller mostly depend on the order product lower price. એટલે ટ્રેડિંગ અપ એન્ડ ટ્રેડિંગ ડાઉનમાં એવું કહેવામાં આવે છે કે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ પ્રોડક્ટ હોય, આપણે સેલ કરવી હોય ત્યારે અચાનકના આપણે જે વસ્તુ વધારે વેચાતી હોય એના પ્રાઇસ અચાનકના આપણે હાઈ કરી નાખીએ, કે જ્યારે કોઈ પણ વસ્તુ ઓછી સેલ થતી હોય તો ઓટોમેટિકલી એ વસ્તુના પ્રાઇસ આપણે લો કરી નાખીએ, કે જેથી કરીને વ્યક્તિ એ વસ્તુ ખરીદે. Trading down means a highly quality product marketer at a lower price, low quantity products with the interaction to meet the need product and lower price to meet needs lower at the market. એટલે એમ કહેવા માગે છે કે લોઅર પ્રાઇસમાં આપણે લોઅર પ્રાઇસમાં કોઈ પણ વસ્તુ માંગી દો એની ક્વોલિટી બટ ઓબ્વિયસ છે કે લોઅર જ આવવાની છે, પણ જ્યારે હાઈ પ્રાઇસની પ્રોડક્ટ લઈએ તો એની ક્વોલિટી પણ કેવી થઈ જશે, તો કે હાઈ થઈ જશે. એટલે ટ્રેડિંગ અપમાં એવું કહેવામાં આવે કોઈ પણ વસ્તુનો આપણે વેપાર કરીએ ત્યારે આપણે જે વસ્તુ કન્ટિન્યુઅસ ચાલી ગઈ હોય ને એ વસ્તુને આપણે પ્રાઇસ હાઈ કરી દઈએ કે એની મોનોપોલી બની જાય, અને જ્યારે જે વસ્તુ ચાલતી જ ન હોય કે જેનું વેચાણ ન થતું એ વસ્તુની આપણે પ્રાઇસ છે એ લો કરી નાખીએ, જેથી કરીને માણસો થોડાક આના પર અટ્રેક્ટ થાય અને ખરીદવા માંડે. નાઉ ફિફ્થ is a product differentiation and market segmentation. So what is a product differentiation? It is a possible of a marketer to make a product differentiation based on quality, price and packaging or design. કોના પર પ્રોડક્ટ ડિફરન્શિએશન કોના પર ડિપેન્ડ કરે છે, તો કોઈ પણ પ્રોડક્ટ હોય એના ક્વોલિટી, એની પ્રાઇસ, એની પેકેજિંગ અને એની ડિઝાઇન. એટલે આપણે કોઈ પણ વસ્તુ ખરીદવા જઈએ તો પહેલાં તો આપણે પેકેજિંગ ને એની ડિઝાઇન ઉપરથી અટ્રેક્ટ થતા હોય, ત્યાર પછી એની ક્વોલિટી કે આ કેવી ક્વોલિટીની વસ્તુ છે એના ઉપરથી અટ્રેક્ટ થઈને આફ્ટર ધેન આપણે પ્રાઇસ જોઈએ. ઇટ ઇન્વોલ્વ્સ અ ડેવલપિંગ એન્ડ પ્રમોટિંગ ઓફ અવેરનેસ ઓફ ડિફરન્સ ઇન ઓન પ્રોડક્ટ વિથ ધેટ કોમ્પિટિટર્સ પ્રોડક્ટ. એટલે આપણી પ્રોડક્ટ કરતાં આપણા કોમ્પિટિટરની પ્રોડક્ટ આપણે એ બે વચ્ચેનું ડિફરન્શિએશન કરતા હોય કે એનામાં કેટલો ચેન્જીસ છે અને આપણી પ્રોડક્ટમાં કેટલો ચેન્જીસ છે. અગર આપણી પ્રોડક્ટ કંઈક ખરાબ કે એવી હોય તો એનામાં એની વધારે સારી ચાલતી હોય તો એનું થોડું ઇમ્પ્લિમેન્ટ આપણે આપણામાં કરશું. કન્ઝ્યુમર પ્રોડક્ટ લાઇક tobacco products, shampoos, soaps, etc. are example of a product of differentiation. આ બધી વસ્તુ છે ને શેની છે, તો કે પ્રોડક્ટ ડિફરન્શિએશનના એક્ઝામ્પલ છે. અંડર માર્કેટ સેગમેન્ટેશન સ્ટ્રેટેજી. Marketers know that the whole market is a combination of many smaller homogeneous. એટલે કે કેવી, તો કે નાના નાના આપણે શોપ હોય છે, ગ્રોસરી શોપ હોય, આપણે શેરીએ ગલીએ એ બધી સ્ટ્રીટના એન્ડમાં એક બધી શોપ આવતી રહે છે, એટલે કે હોમોજીનિયસ સેગમેન્ટ વિથ ધ ડિફરન્ટ નીડ એન્ડ ડિફરન્ટ વોટ. હવે બધી જગ્યાએ એકને એક વસ્તુ મળતી ન હોય, તેથી કરીને આપણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુ ખરીદવા જતા હોય. To meet this differentiation need and wants, different product can be developed. એના માટે નવું ડેવલપમેન્ટ, નવું ઇનોવેશન કરવામાં એવું કહે છે કે જે આપણે એક જ જગ્યાએથી આપણે કેટલી બધી વસ્તુ ખરીદી શકીએ, જેમ કે મોલ છે, ડીમાર્ટ્સ છે, એવી બધી ત્યાં એવું છે કે સુપર માર્કેટ છે, ત્યાં બધી જગ્યાએ એક જગ્યાએથી ઘણી બધી વસ્તુ આપણે ખરીદી શકીએ. થેન્ક યુ વેરી મચ.